બોલો ગંગનાથ મહાદેવ કી જય. શિવ પુરાણ અધ્યાય 7મો અને કથાનું નામ શ્રોતાઓએ પાળવાના કેટલાક નિયમો. શ્રી સૌનક ઉવાચ. સૌનક બોલ્યા, હે સુતા, હે શિવ ભક્તોમાં શ્રેષ્ઠ, તમને ધન્ય છે. તમે અમને આ કલ્યાણકારી શિવ કથા સંભળાવી રહ્યા છો. હવે શિવ પુરાણ સાંભળવા ઈચ્છનાર શ્રોતાઓએ જે નિયમો પાળવાના હોય તે સર્વના કલ્યાણ અર્થે કહો. જય હો ભોળિયાનાથની જય હો. સુતે કહ્યું, હે સૌનકા, વ્રતધારી પુરુષોના જે નિયમો હું કહું છું તે તમે બધા ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે સાંભળો. કેમ કે આ શ્રેષ્ઠ શિવકથા નિયમપૂર્વક સાંભળવામાં આવે તો કોઈ પ્રકારના વિઘ્ન વિના શ્રોતાને ઉત્તમ પ્રકારની ફળ પ્રાપ્તિ થાય છે. જય હો ભોળિયાનાથની જય હો. શિવ કથા સાંભળવાની ઈચ્છાવાળા વાવિકે વક્તા પુરાણી પાસેથી દીક્ષા લેવી. આવું શિવ કથામાં લખેલું છે, પાના નંબર 63 ઉપર. કારણ કે દીક્ષા વગર નાને કથા સાંભળવાનો અધિકાર નથી. શ્રોતાએ બ્રહ્મચર્ય પાળવું. કથા સાંભળતા હોય તેણે બ્રહ્મચર્ય પાળવું. કથા સાંભળતા હોય તેઓએ ભોંય ઉપર સૂવું, એટલે કે જમીન ઉપર સૂવું, અને નિત્ય કથાની સમાપ્તિ થતા પતરાળામાં ભોજન કરવું. જેનામાં શક્તિ હોય તેણે પારાયણની સમાપ્તિ સુધી ઉપવાસ કરી પવિત્ર રહી શ્રદ્ધા ભક્તિપૂર્વક આ ઉત્તમ પુરાણને સાંભળવું. જય હો ભોળિયાનાથ તમારી જય હો. ઉપવાસ ન થઈ શકે તો દૂધ પીવું અથવા ફળાહાર કરવો યા એકટાણું કરવું. આ કથાના વ્રતધારી શ્રોતાએ દરરોજ એકવાર હવિષ્યાત્ર લેવું. આ શિવપુરાણના પારાયણના દિવસો કોટી યજ્ઞ જેવા અતિ ઉત્તમ ફળ આપનારા છે. જય હો ભોળિયાનાથ તમારી જય હો. તે ઉત્તમ દિવસોમાં વિવિધ પ્રકારનું દાન કરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. શ્રોતાએ આ રીતે વિધિપૂર્વક શિવ પુરાણ સાંભળવું અને પ્રસન્ન થઈને કથાનું ઉત્થાપન કરવું.
કથા ઉત્સવ પૂર્ણ થતા શ્રોતાઓએ શિવ પૂજનની પેઠે શિવ પુરાણ ગ્રંથનું પૂજન કરવું. વળી વક્તાનું પણ વિધિપૂર્વક પૂજન કરવું જોઈએ. આ પવિત્ર પુસ્તકને ઢાંકવા માટે નવું પોથી બાંધણું એટલે કે વસ્ત્ર આપવું, તેમાં તેને બાંધવા માટે સુંદર દોરી આપવી. શ્રોતાએ વક્તાને કિંમતી અલંકારો, વસ્ત્ર, ઘરેણાં તથા વાસણો વગેરે આપવા. આ પ્રમાણે વર્તનાર શ્રોતા સ્વર્ગલોકને બ્રહ્મલોકમાં જઈ અંતે શિવલોકને પામે છે. આ રીતે ઉત્સાહપૂર્વક પુસ્તકનું અને કથા કેનારનું પૂજન કર્યા પછી વક્તાની સહાય માટે રાખેલા પંડિતનો યોગ્ય સત્કાર કરો. પછી ત્યાં ગીતો, વાઘો અને નૃત્ય આદિ દ્વારા મોટો ઉત્સવ કરવો. અને હવે કથા આવતા વિડીયામાં પૂર્ણ થશે. બોલ ગંગનાથ મહાદેવ કી જય. ખોડાદા ગાત્રાળ માત કી જય. રત્નેશ્વર મહાદેવ કી જય. નાગનાથ મહાદેવ કી જય. ભૂતનાથ મહાદેવ કી જય. દધેશ્વર મહાદેવ કી જય. જીલેશ્વર મહાદેવ કી જય. જય સોમનાથ. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.